गुजरातमां वधु एक वरसादी सिस्टम सक्रिय, आगामी 5 दिवस पड़ी शके छे भारे वरसाद। सूरत सहित दक्षिण गुजरातमां वधु असर रहेशे। बोरसद फायरिंग केसमां गैंगस्टर रवि पुजारीने बेंगलुरुथी अमदावाद लवायो, काले बोरसद कोर्टमां रजू कराशे। गांधीनगर कोर्पोरेशन की चूंटणी में हजू विलंब थशे, 90 वधु बैठकों की पेटा चूंटणी साथ योजाशे कोर्पोरेशन की चूंटणी। आठ महानगर व्यापारी 31 जुलाई सुधी फरजियात लेव पड़े रस्सी नो प्रथम डोज, जो रस्सी नहीं ले तो 1 ऑगस्ट थी नहीं करवा देवाय काम। राजकोट में रस्ता शेरीओ में खाड़ा मुद्दे मेयरे इजनेरो ने खखड़ाव्या, तात्कालिक खाड़ा पूर्व आदेश। आवतीकाले भावनगर में कैंसर होस्पिटल नु लोकार्पण करशे रूपाणी अने नितिन पटेल, दर्दियों ने नहीं खाव पड़े अमदावाद नो धक्को। नमस्कार दर्शक मित्रों, मेट्रो न्यूज गुजरात साथे हूं जय पटेल आपनुं स्वागत करूं छूं। बुलेटिन की शुरुआत करीशुं महानगरोना चार महत्वना समाचारोनी साथे, जेनी शुरुआत थशे कुख्यात गैंगस्टर रवि पुजारीना समाचार साथे, के जेने अमदावाद लावामां आव्यो, जेने राजकोट में वेक्सिनेशन प्रक्रिया तेज करवामां आवी छे। आ तरफ जामनगर में रेलवे तंत्र द्वारा गैरकायदे दबाणों पर डिमोलिशन की कामगिरी हाथ धरवामां आवी, तो सूरत में आज सेल्फ फाइनांस स्कूल संचालकोए धोरण 9-11 ऑफलाइन वर्गो शुरू करवानी मांग करी। समाचारोमां आगळ वधीशुं। गैंगस्टर रवि पुजारीने ट्रांसफर वॉरंटथी अमदावाद लावामां आव्यो छे। गुजरातमां ज रवि पुजारी सामे 30 जेटला गुना नोंधाया छे, त्यारे रवि पुजारीने आवतीकाले बोरसદની કોર્ટમાં રજૂ કરવામાં આવશે। अमदावाद क्राइम ब्रांच की टीम डॉन रवि पुजारी ने लेने अमदावाद एयरपोर्ट खाते पहुंची है। महत्वनु है कि जी शकाय कि डॉन रवि पुजारी सामे गुजरात में अलग अलग जटला 30 गुनाओ नोधाये, जमा 14 गुना की तपास अमदावाद क्राइम ब्रांच पास है। महत्वनु है कि वर्ष 2017 में रवि पुजारीए बोरसद में एक काउंसिलर पर फायरिंग करूत, जो गुना में ट्रांसफर वॉरंट आधार बेंगलोर थी लावामां आव्यो छे। महत्वनु छे कि आ समग्र घटनाक्रम में जे प्रकारे अत्यारे ट्रांसफर वॉरंट आधार रवि पुजारी ने लावामां आव्यो छे, अने तेने टूंक समय में बोरसदनी कोर्ट में रजू करीने तेना रिमांड मेळवामां आवशे, अने रिमांड बाद आ समग्र बाबते महत्वना खुलासाओ सामे आवी शके छे, कारण के तेनी सामे अत्यार सुधी में अनेक गुनाओ नोंधायेला छे, अने खास करीने न मात्र भारत परंतु भारत बहार पण तेनी सामे गुना नोंधायेला होय, त्यारे तेनी अत्यारे ट्रांसफर वॉरंट आधार अमदावाद लावामां आव्यो छे, अने अमदावाद थी हवे तेने बोरसद कोर्ट में टूंक समय में रजू करवामां आवशे, अने जे बाद आगळनी कार्यवाही अमदावाद क्राइम ब्रांच द्वारा हाथ धराशे। महत्वनुं छे कि जे प्रकारे डॉन रवि पुजारी पूरा देश में पोतानुं आतंक फैलावतो हतो, पोतानुं नेटवर्क चलावतो हतो, त्यारे जे प्रकारे तेनी धरपकड़ कराई हती अने बेंगलोर में ते हतो, त्यारे बेंगलोर थी ट्रांसफर वॉरंट आधारे तेने अमदावाद में लावामां आव्यो छे। अमदावाद थी तेने हवे टूंक समय में बोरसद में लई जवाशे, अने बोरसदनी कोर्ट में तेने रजू करीने तेना रिमांड मेळवामां आवशे, अने रिमांड दरमियान आ समग्र घटनाक्रम में महत्वना खुलासाओ सामे आवी शके छे। त्यारे जोई शकाय छे कि रवि पुजारी ने अत्यारे क्राइम ब्रांच अमदावाद एरपोर्ट थी लईने रवाना थई छे, अने हवे तेनी आगळे खास करीने कोर्ट में रजू करीने तेनी पूछपरछ करवामां आवशे, तेना रिमांड मेळवाया बाद आ समग्र बाबतने लईने अमदावाद क्राइम ब्रांच महत्वनी कामगीरी हाथ धरशे, कारण के अत्यार सुधीना घटनाक्रम में जे माहिती जोवा मळी रही छे, खास करीने અત્યારે ક્રાઇમ બ્રાન્ચ અહીંયાથી ડોન રવિ પૂજારીને લઈને રવાના થઈ છે। કેમેરા પર્સન રવિ જોશી સાથે ભાવેશ રાજપૂત, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। અનેક ખેડૂતો સાથે ચીટિંગ કરી જમીન પડાવી લેનાર રાજુ પટેલ ઉર્ફે રાજુ બંદરની ધરપકડ કરવામાં આવી છે। ત્યારે જુઓ રાજુ પટેલની ક્રાઇમ કુંડળી પરનો અમારો ખાસ અહેવાલ બંદર પાંજરામાં। गांधीनगर एलसीबीए बहुचर्चित जमीन कौभांड आरोपी की धरपकड़ करी छे। वर्ष 1990 थी जमीन कौभांड साथ संकळायेला राजू नटवर पटेल उर्फे राजू बंदर की धरपकड़ करवामां आवी छे। राजू बंदर सामे अनेक फरियादो नोंधाई छे, जो तेनी क्राइम कुंडळी उपर नजर करवामां आवे तो गांधीनगर जिल्लामां संख्याबंध जमीन कौभांडनो छे आरोपी। राजू बंदर खेडूतो साथे दादागिरी करी जमीन पड़ावी लेतो। राजू पटेल सामे गांधीनगर एसपी कचेरी में पण नोंधाई छे अनेक फरियाद। दहेगाम में पण अनेक लोकोनी जमीन पचावी पाड़ी छे राजू बंदरे। दहेगाम में जमीन कौभांड मामले नोंधाई हती फरियाद।
दहेगाम में फरियाद नोंधाता राजू पटेले करी हती जामीन नी अर्जी। नामदार कोर्टे जामीन कर्या हता नामंजूर। जामीन नामंजूर थता राजू बंदर थयो हतो फरार। आखरे गांधीनगर एलसीबी ए छोटा उदयपुर थी करी धरपकड़। આ સામે ફરિયાદી છે ચરણજીત સિંહ સરદારજી છે અને એમની દહેગામ સરે નંબર 611 પ્લોટ નંબર 88-89 ના બે પ્લોટ છે એ આ લોકોએ એક સમ કરીને કાવતરું કરીને એના બંને પ્લોટ પડાવી લેવા માટે ભાડાખેત કરવાના બને પાવર ઓફ એટર્ની કરાવી લીધું અને પાવર ઓફ એટર્નીના આધારે દસ્તાવેજ કરાવી લીધો અને ખોટા ચેક આપ્યા જે બેંકના ખાતા બંધ થઈ ગયા અને ચેક આપેલા આ રીતે પૈસા પણ નહીં આપી અને એની હારે છેતરપિંડી કરીને બંને પ્લોટ પોતાના નામે દસ્તાવેજ કરાવી લીધા। આ બધા ભેગા મળીને આ રીતે જમીન હડપ કરવા માટે કાવતરું કર્યું જેની તપાસ દહેગામ પોસ્ટેમાં ચાલુ છે। હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં થયેલી ફરિયાદમાં નકલી સહી કરીને જમીન કૌભાંડ આચર્યું હોવાનું એફએસએલના રિપોર્ટમાં ખુલવા પામ્યું છે, જેના આધારે જ પોલીસે આરોપી રાજેન્દ્ર પટેલ ઉર્ફે રાજુ બંદરની ધરપકડ કરી છે। ખેડૂતોની જમીન પડાવીને ભૂમાફિયા તરીકેની છાપ ધરાવનાર રાજુ નટવરલાલ પટેલ ઉર્ફે રાજુ બંદર વિરુદ્ધ આગામી સમયમાં ગુસ્સી ટોક મુજબ ગુનો દાખલ થાય તેવી શક્યતા છે। લેન્ડ ગ્રેબિંગના અનેક કેસની ગાંધીનગર કલેક્ટર પાસે રાજેન્દ્ર નટવર પટેલ વિરુદ્ધની ફરિયાદો પહોંચી છે, ત્યારે તે અનુસાર પણ તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવશે। કેમેરામેન કલ્પેશ જોશી સાથે વિશાલ મહેતા, મંદવી ન્યૂઝ, અમદાવાદ। અમદાવાદની બહુ વિવાદિત હીરાપુરની ડીપીએસ સ્કૂલ સામે ફરી ફરિયાદો ઉઠી છે। ડીપીએસ સ્કૂલ પાસે ગુજરાત બોર્ડની માન્યતા ન હોવા છતાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહી હોવાના આરોપ લાગ્યા છે। આ અંગે એક જાગૃત નાગરિકે વિનોદ રાવ તેમજ શિક્ષણ વિભાગમાં ફરિયાદ પણ કરી છે। મહત્વપૂર્ણ છે કે ડીપીએસ સ્કૂલે નવી માન્યતા માટે શિક્ષણ બોર્ડમાં ફાઇલ મૂકી હતી, પરંતુ ડોક્યુમેન્ટ ન હોવાને કારણે તેને માન્યતા અપાઈ નથી। કોરોના મહામારીના કારણે પાછી ઠેલાયેલી ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં હજુ પણ વિલંબ થશે। રાજ્યમાં તમામ સામાન્ય અને પેટા ચૂંટણી એક સાથે યોજાશે। રાજ્યમાં 90થી વધુ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની બાકી છે, ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી સાથે જ તમામ પેટા ચૂંટણી યોજાશે। રાજ્યમાં નગરપાલિકાની 44, જિલ્લા પંચાયતની 7, તાલુકા પંચાયતની 38 અને મહાનગરપાલિકાની બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે અમદાવાદ અને જૂનાગઢ મહાનગરપાલિકામાં એક એક બેઠક પર પેટા ચૂંટણી યોજાશે, ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી સમયે જ આ સામાન્ય ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે। ગાંધીનગર મહાનગરપાલિકા, ઓખા અને થરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓની સાથે સાથે જ રાજ્યની તમામ બેઠકો પરની પેટા ચૂંટણી એક સાથે યોજવાનો મહત્વનો નિર્ણય ચૂંટણી પંચ તરફથી કરવામાં આવ્યો છે। પેટા ચૂંટણીઓની જો વાત કરીએ તો નગરપાલિકાની 44 બેઠકો, જિલ્લા પંચાયતની 7, તાલુકા પંચાયતની 38 અને અમદાવાદ જૂનાગઢની મહાનગરપાલિકાની 2 બેઠકો પરની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ સંદર્ભે ચૂંટણી પંચે મહત્વનો નિર્ણય કર્યો છે, જે અંતર્ગત ઓગસ્ટમાં જો કે આ ચૂંટણીઓ નથી યોજાઈ રહી, સપ્ટેમ્બરમાં પણ આ ચૂંટણી યોજાવાની સંભાવના સામે પ્રશ્નાર્થ સર્જાયો છે। કોરોના કાળના કારણે ચૂંટણી પંચ હાલ સતત આરોગ્ય વિભાગના સંપર્કમાં છે, જ્યારે પણ કેસીસ ઘટી રહ્યા છે તેવું લાગશે ત્યારે ચોક્કસપણે ચૂંટણી પંચ તરફથી આ જાહેરનામું બહાર પાડવામાં આવશે, પણ હાલના તબક્કે સૌથી મહત્વનો નિર્ણય ચૂંટણી પંચે એ કર્યો છે કે ગાંધીનગર મહાનગરપાલિકા, થરા અને ઓખા નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણીઓ છે તેની સાથે સાથે જ રાજ્યભરમાં ખાલી પડેલી બેઠકો પરની જે પેટા ચૂંટણીઓ છે તે એક સાથે યોજવી અને એક સાથે જ તેનું જાહેરનામું બહાર પાડવું તેવો મહત્વનો નિર્ણય ચૂંટણી પંચ તરફથી લેવામાં આવ્યો છે। કેમેરામેન શાયર શર્મા સાથે સોનલ નરકટ, મંતવ્ય ન્યૂઝ, ગાંધીનગર। કોંગ્રેસમાંથી સસ્પેન્ડેડ અને પાટીદાર આંદોલનના નેતા નિખિલ સવાણી આપમાં જોડાઈ ચૂક્યા છે। મહત્વનું છે કે તેઓ યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, સાથે જ હાર્દિક પટેલના વિશ્વાસુ મિત્ર પણ રહી ચૂક્યા છે। આપવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે, આવા અનેક કાર્યોને ધ્યાનમાં લઈ, આવા અનેક કાર્યોને જોતા એમનાથી પ્રેરિત થઈ અને આજરોજ હું વિધિવત રીતે પાર્ટીની અંદર જોડાણો છું। આગામી દિવસોની અંદર યુવાનોની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, મહિલાઓની વાત હોય, ખેડૂતોની વાત હોય, જે કોઈ લોકોને અન્યાયો થતા હશે એ અન્યાયો સામે લડવાની તાકાત અમે રાખીએ છીએ, હું પણ રાખું છું અને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે મળી અને એમને ન્યાય અપાવવાના પ્રયત્નો કરીશું।
एक મહત્વના સમાચાર ભાવનગરથી મળી રહ્યા છે। ભાવનગર મનપાના એક અધિકારીની ધરપકડ કરવામાં આવી છે, અટકાયત કરાઈ છે। ભાવનગર મનપાના અધિકારીની ભાવનગર મનપાનો અધિકારી કે જેની અટકાયત થઈ છે કે જે બોગસ મેઇલ આઈડી થી વેપારીને ફસાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે નિવેદન બાદ અધિકારીનો જામીન પર છૂટકારો પણ થયો છે, પરંતુ મનપા કમિશનરની મંજૂરી બાદ વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને પાન મસાલાના વેપારીને ફસાવવાની अर्जी करवामां आवी हती। ત્યારે ભાવનગર મનપાના અધિકારીની હાલ અટકાયત કરાઈ હતી, જો કે જામીન તેને મળી ગયા છે। બોગસ મેઇલ આઈડીથી વેપારીને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો મનપાના અધિકારી દ્વારા, ત્યારે નિવેદન બાદ અધિકારીનો જામીન પર હાલ છૂટકારો થયો છે। મનપા કમિશનરની મંજૂરી બાદ વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી। ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલના કેમ્પસમાં નિર્મિત કેન્સર હોસ્પિટલનું આવતીકાલે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી લોકાર્પણ કરશે। અમદાવાદ સિવિલમાં કાર્યરત કેન્સર ઇન્સ્ટિટ્યૂટ આ હોસ્પિટલ ચલાવશે। હોસ્પિટલ શરૂ થતાં જામનગર, દ્વારકા અને પોરબંદર સહિતના વિસ્તારના કેન્સરના દર્દી અને પરિવારજનોએ અમદાવાદ ધક્કો નહીં ખાવો પડે। ભાવનગર સિવિલ હોસ્પિટલના એસી યુનિટમાં બ્લાસ્ટ થયો હતો। સીએમના આગમન પૂર્વે કાર્યક્રમ સ્થળે ગોઠવાયેલ એસી યુનિટમાં બ્લાસ્ટ થયો હતો, જેના પગલે તાત્કાલિક સ્થાનિક સ્ટાફે આગ પર કાબૂ મેળવ્યો હતો। મહત્વનું છે કે કેન્સર હોસ્પિટલના લોકાર્પણ માટે સીએમ આવતીકાલે ભાવનગર આવવાના છે, તે પહેલા મોટી દુર્ઘટના ટળી હતી। સૌરાષ્ટ્રની સૌથી મોટી ગુરુ ગોવિંદ સિંઘ સરકારી હોસ્પિટલ જામનગરમાં આવી છે। આ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રભરના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે। સૌથી મોટી સરકારી હોસ્પિટલ હોવા છતાં પણ હોસ્પિટલમાં પીવાના પાણીની સુવિધા નથી। નામ મોટું પણ દર્શન નાના, હોસ્પિટલમાં નથી પીવાનું પાણી, વોટર કુલર અને નળ બન્યા શોભાના કાંઠિયા, પાણી માટે દર્દી મારે છે વલખા, સત્તાધીશોનું નથી હલતું પેટનું પાણી। જામનગરની જીજી હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે, જેથી જામનગર સહિત દ્વારકા, પોરબંદર તેમજ સૌરાષ્ટ્રભરના હજારો દર્દીઓ સારવાર અર્થે આ હોસ્પિટલમાં આવતા હોય છે, પરંતુ અહીં પીવાના પાણી સહિતની પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાથી દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે। જીજી હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં આશરે 5-6 સ્થળ પર પીવાના પાણીની સુવિધા ઊભી કરાઈ હતી, પરંતુ હાલમાં કુલર અને નળ શોભાના ગાંઠિયા સમાન બની જતા દર્દીઓને હાલાકી પડી રહી છે। ક્યાંય પણ જગ્યાએ નથી, અમારે છેઠ બારે જવું પડે જાય, 15 દિવસ ત્યાં દાખલ લઈએ પાણી માટે, એને ઘરેથી સીસા ભરી આવી, પછી લીપે બંધ છે, બંધ છે, અમે છેઠ આમ ટેચર દે, અત્યારે સવારે ઇમરજન્સીમાં હતા ત્યારે લઈ આવ્યા, લઈ આવ્યા તો કેટલી જગ્યાએ લઈ આવ્યા તો પાણીની પછી પ્રોબ્લેમ તો હોય ને, પછી એકદમ ઇમરજન્સી હતું, પાણી ક્યાં જાય આપણે ભરવા, અહીંયા તો ક્યાંય એકાદી જગ્યાએ નળ ચાલુ છે એમ કે, બાકી ક્યાંય પાણીની સુવિધા જ કોઈ જગ્યાએ નથી। છેલ્લા લાંબા સમયથી જીજી હોસ્પિટલમાં દર્દીઓને પીવાના પાણીની પડોજળ હોવા છતાં સત્તાધીશોનું પેટનું પાણી હલતું નથી। સત્તાધીશોની બેદરકાર અને આળસુ વૃત્તિને પાપે લોકોને બહારથી પાણી વેચાતું લેવાની ફરજ પડી છે। પાણી મળે એના માટે આપણે કુલર્સ હોવા હોય છે અને સાથે સાથે પેલા ફિલ્ટર્ડ પાણી મળે એવી વ્યવસ્થા માટે આપણે જાણ કરેલ છે પીઆઈયુને, અને એનું કોન્ટ્રાક્ટ થતાં બધે જ પાણી એવું મળી શકશે, જે હાલમાં આપણે આરો પાણીની પીવાની માંગણી દરેકની હોય છે, એટલે એના માટેની આ વ્યવસ્થા પીઆઈયુને કહેવામાં આવી છે। જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં પીવાના પાણીની સુવિધાના અભાવે હવે લોકો કંટાળીને વિરોધ કરી રહ્યા છે, તેમજ હોસ્પિટલનું વ્યવસ્થા તંત્ર ખાડે ગયું હોય તેવી ચાડી ખાઈ રહ્યું છે।
સૌરાષ્ટ્રની પ્રથમ ક્રમાંકની જામનગરની જીજી હોસ્પિટલ કે જ્યાં ન માત્ર જામનગર પરંતુ સૌરાષ્ટ્રભરના આસપાસ જિલ્લાઓના દર્દીઓ છે તે સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ અહીં પાણીની પરોજણ છે તે જોવા મળી રહી છે. ખાસ તો જીજી હોસ્પિટલના જે ઓપીડી બિલ્ડિંગ છે કે જ્યાં અહીં પાણીના પરબોતો છે, પરંતુ અહીંથી નળ છે તે જ ગાયબ થઈ ચૂક્યા છે અને લોકો તેમજ દર્દીઓને હાલાકી છે તે ભોગવવી પડી રહી છે અને ન છૂટકે લોકોને હોસ્પિટલથી દૂર બહાર જઈ અને વેચાતું પાણી છે તે લેવું પડે છે. છતાં પણ જે હોસ્પિટલ તંત્રના પેટનું પાણી છે તે હલતું નથી, એટલે કે વહેલામાં વહેલી તકે આ જે સમસ્યા છે પીવાના પાણીની સહિત જે પ્રાથમિક સુવિધાઓ છે તેનું નિરાકરણ લાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. કેમેરા પર્સન રાહુલ જોશી સાથે સલમાન ખાન, મંતવી ન્યૂઝ, જામનગર. મહત્વના સમાચાર ઉપર નજર કરીશું. ગેંગસ્ટર રવિ પૂજારા બોરસદ પહોંચી ચૂક્યો છે. ગેંગસ્ટર રવિ પૂજારી કે જે બોરસદ પહોંચી ચૂક્યો છે અમદાવાદથી, અને થોડા સમય પહેલા જ લઈ જવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેને બોરસદ લવાયો છે. હાલ અમદાવાદથી બોરસદ મોકલવામાં આવેલ રવિ પૂજારી હવે બોરસદ પહોંચી ગયો છે, જેને આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. ત્યારે પોલીસ રવિ પૂજારાની રિમાન્ડની માંગ કરશે. બોરસદમાં ફાયરિંગ કેસમાં તેને કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. ગેંગસ્ટર, કુખ્યાત ગેંગસ્ટર રવિ પૂજારા કે જેને ટ્રાન્સફર વોરંટથી અમદાવાદ લાવવામાં આવ્યો અને હવે અમદાવાદ બાદ તેને બોરસદ પહોંચાડવામાં આવ્યો છે, જ્યાં આવતીકાલે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ગુજરાતમાં રવિ પૂજારી સામે 30 જેટલા ગુના દાખલ છે. ત્યારે રવિ પૂજારીની પૂછપરછમાં અનેક નવા ખુલાસા થવાની પણ સંભાવના છે. ત્યારે પોલીસ રવિ પૂજારાની રિમાન્ડની માંગ કરશે. આવતીકાલે બોરસદમાં ફાયરિંગ કેસમાં તેને આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. ગેંગસ્ટર રવિ પૂજારીને બોરસદ લઈ આવાયો છે. અમદાવાદથી બોરસદ પહોંચી ગયો છે રવિ પૂજારી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અમદાવાદ એરપોર્ટથી તેને બોરસદ લઈ જવામાં આવ્યો. આ મામલે સંવાદદાતા સપન જોડાઈ રહ્યા છે. જી સપન, રવિ પૂજારી બોરસદ પહોંચી ગયો છે, હવે આગળની શું કાર્યવાહી રહેશે અને એને કેટલા વાગ્યા આવતીકાલે રજૂ કરવામાં આવશે? ચોક્કસથી, જે પ્રમાણે ગેંગસ્ટર રવિ પૂજારાને હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બોરસદ લાવવામાં આવ્યો છે. હાલ બોરસદની કોર્ટને અત્યારે ખોલીને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો છે અને સાથે સાથે પોલીસ દ્વારા રવિ પૂજારાને રિમાન્ડ માટે પણ માંગ કરવામાં આવશે. ગુજરાતમાં રવિ પૂજારી સામે 30થી વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે અને રવિ પૂજારીની પૂછપરછમાં અનેક ખુલાસા પણ થવાની શક્યતાઓ હાલ લાગી રહી છે. કુખ્યાત રવિ પૂજારીને બોરસદની કોર્ટમાં રજૂ કરતા જ બોરસદની કોર્ટ અત્યારે રાત્રિના સમયે ખોલવામાં આવી છે. તેમજ બોરસદના જે અપક્ષના કાઉન્સિલર પ્રજ્ઞેશ પટેલ પર ફાયરિંગનો કેસ હતો તે મામલે હાલ એમની સુનવાઈ કરવામાં આવી રહી છે. ગત તારીખ 13/1/2017 ના રોજ કાઉન્સિલર પ્રજ્ઞેશ પટેલ ઉપર 3 રાઉન્ડ જેટલું ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તેમજ આકલાવના ધારાસભ્ય અમિત ચાવડાને પણ રવિ પૂજારી તરફથી ધમકી આપવામાં આવી હતી. સાથે સાથે આણંદના બિલ્ડર અરવિંદ પટેલ તેમજ ઈસીએમએનએફએલના એમડી આર એસ સોઢીને પણ રવિ પૂજારા તરફથી ખંડણીની ધમકી આપવામાં આવી હતી. હાલ રવિ પૂજારાને બોરસદની કોર્ટની અંદર રજૂ કરી પોલીસનો ચાપતો બંદોબસ્ત કરી દેવાયો છે. જી જી, આભાર સપન સમગ્ર માહિતી આપવા બદલ. તો રવિ પૂજારીને આવતીકાલે નહીં પરંતુ આજે જ રજૂ કરી દેવામાં આવ્યો છે. રાત્રિના સમયે કોર્ટ ખોલવામાં આવી છે. સમાચારમાં આગળ વધીશું. શહેરમાં ડ્રેનેજ પાણીની લાઇન માટે કામકાજ ચાલી રહ્યું છે, જેને લઈ ખાડા ખોદી દેવામાં આવ્યા છે. જો વરસાદ આવતા પહેલા ખાડા નહીં પુરાય તો શહેરવાસીઓ માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ લાઇન પાણીની લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે હાલમાં ચોમાસાની શરૂઆત તો થઈ ચૂકી છે. તેમ છતાં શહેરના કેટલાક વિસ્તારમાં ખાડાઓની સ્થિતિ જેમની તેમ છે. મહત્વનું છે કે કોર્પોરેશન દ્વારા દર વર્ષે ચોમાસા પહેલા આ પ્રકારની કામગીરી કરી ખાડા ખોદી દેવામાં આવે છે. ખાસ કરીને હું વાત કરું કે અમદાવાદ શહેરમાં, ખાસ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર છેલ્લા ઘણા વર્ષોથી આપ જોઈ રહ્યા છો કે અમદાવાદ શહેરના અંદર જ્યારે જ્યારે પણ થોડોક વરસાદ પડે ત્યારે તે પાણી અમુક જગ્યાએ ભરાઈ જાય છે. બે બે ચાર ચાર કલાક સુધી પાણી નથી ઉતરતા. આ પરિસ્થિતિ અત્યારે પહેલાં અમુક વિસ્તારોમાં થતી હતી, અત્યારે આખા અમદાવાદ શહેરના અંદર આપ જુઓ કે ઘણા વિસ્તારોમાં તો સમજો 5-5, 7-7 કલાક સુધી પાણી ઉતરતા નથી. હમણાં છેલ્લા એક મહિના પહેલે જે વરસાદ પડ્યો તો એ વરસાદના અંદર 3 ઇંચ વરસાદ જ પડ્યું હતું આખા શહેરના અંદર, ત્યારે 6 કલાક સુધી અમુક વિસ્તારોમાં પાણી ઉતર્યા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂનની જે કામગીરી છે, લગભગ આ 10-1 દિવસથી ગટરનો બહુ ઇસ્યુ છે અને હાલમાં અમે ઘણી વખત રજૂઆત કરવા છતાં બી આ અમારું કામ હજુ લગીને સોલ્યુશન આવતું નથી. વરસાદમાં અમારા ઘરોમાં પાણી ભરાઈ જાય છે અને અનાજ પાણી તેમજ ખાવા પીવાની વસ્તુઓનો ખૂબ જ બગાડ થઈ જાય છે. તેથી કરીને આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ અમારું કામ જલ્દી પતાવો.
ભરતભાઈ રાજકોટમાં મનપા ખાતે મેયર અને ઇજનેરોની બેઠક મળી હતી. બેઠકમાં રાજકોટના રાજમાર્ગો અને શેરી ગલીઓમાં ખાડાની સમસ્યાને લઈ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજકોટના મુખ્ય 48 રાજમાર્ગોનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવશે. મહત્વનું છે કે મેયરના વોર્ડમાં આવેલા રોડ પર પડેલા ખાડાના કારણે સ્થાનિક રહીશોએ હોબાળો કર્યો હતો, જેને લઈ મેયરે ત્રણેય ઝોનના ઇજનેરોને તાત્કાલિક કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. નબળા ડામરને કારણે લોકોએ મેયરને રજૂઆત કરી હતી. રાજકોટ નગરપાલિકામાં શિક્ષણ સમિતિની રચના બાદ પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી. આ સભામાં નવનિયુક્ત શિક્ષણ સમિતિના સદસ્યોની હાજર રહ્યા હતા. આ બેઠકમાં મહત્વના નિર્ણય લેવામાં આવ્યા હતા, જેમાં રાજકોટની 22 શાળાઓમાં 44 સ્માર્ટ ક્લાસ શરૂ કરવા બોર્ડમાં નિર્ણય કરવામાં આવ્યો. આ સાથે વોર્ડ નંબર 8માં બનેલી નવી શાળામાં ગુજરાતી સાથે અંગ્રેજી માધ્યમ શરૂ કરાશે, જ્યારે વોર્ડ નંબર 4માં મોરબી રોડ વિસ્તારમાં શાળા નંબર 77 કન્યા શાળામાં તબદીલ કરાશે, જેના કારણે બેટી બચાવો બેટી પઢાઓનું સૂત્ર સાર્થક બનશે. આ બોર્ડ મીટિંગમાં અમારો જે અભ્યાસને જે પ્રમાણે અમે બજેટને કન્સર્નને ધ્યાનમાં રાખી અને કેટલાક નિર્ણયો લીધા, એમાં ખાસ જે છે અમારી 22 પે શાળામાં 44 ક્લાસ સ્માર્ટ બનાવવા. અત્યારે ઘણી બધી શાળાઓ એવી છે જે સ્માર્ટ ક્લાસ નથી એમાં, અને ઘણી બધી એટલે લગભગ 138 સેવા ઓલરેડી અત્યારે સ્માર્ટ ક્લાસ છે, છતાં પણ એથી પણ વધારે કે બીજા ઘણા બધી શાળાઓમાં અત્યારે સ્માર્ટ ક્લાસ નથી, તો એ પણ પૂરતી થાય એ અનુસંધાને અમે આ વખતે નિર્ણય લીધો. હજારો ફૂટની ઊંચાઈ પરથી નજર બહાર કરતા પણ મોટા ભાગે લોકોને ચક્કર આવી જાય, પરંતુ વડોદરાની યુવતીએ હજારો ફૂટની ઊંચાઈએ આકાશમાંથી કૂદીને આ વાતને નકારી છે. શહેરની 28 વર્ષીય સ્કાય ડાઈવર શ્વેતા પરમારે આકાશમાં ઉડી આકાશમાંથી હજારો ફૂટ ઊંચાઈએથી કૂદકો મારી આ સાહસ કરનાર પ્રથમ ગુજરાતી યુવતી તરીકેનો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આકાશી છલાંગ, આકાશમાં ઉડે છે બાજની જેમ, હજારો ફૂટ ઊંચાઈથી મારે છે કૂદકો, આકાશમાં ઉડી બનાવ્યો રેકોર્ડ, 15,000 ફૂટ ઊંચાઈએથી માર્યા 15 જમ્પ. ગુજરાતનું ગૌરવ શ્વેતા પરમાર. હજારો ફૂટની ઊંચાઈ પરથી નજર બહાર કરતા પણ ભલભલાને ચક્કર આવી જાય. ભલભલા ભડવીર પુરુષો પણ થોડીક ઊંચાઈએથી નીચે નજર કરતા થથરી જાય, પરંતુ વડોદરાની યુવતીએ હજારો ફૂટની ઊંચાઈએ આકાશમાંથી કૂદીને પુરુષોને પણ પાછળ પાડી દીધા છે. ગુજરાતના લોકો રમતગમત ક્ષેત્રે સાહસ નથી ખેડતા અને જોખમી રમતોથી ખૂબ જ દૂર રહે છે. આ મહેણું તોડી નાખ્યું છે વડોદરાની દીકરી શ્વેતા પરમારે. વડોદરાની 28 વર્ષીય સ્કાય ડાઈવર શ્વેતા પરમારે આકાશમાં ઉડી આકાશમાંથી હજારો ફૂટ ઊંચાઈએથી કૂદકો મારી આ સાહસ કરનાર પ્રથમ ગુજરાતી યુવતી તરીકેનો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. પહેલાં જે જમ્પ્સ છે 29 જમ્પ્સ સ્પેનથી કર્યા છે, એના પછી 3 જમ્પ મેં દુબઈમાં કર્યા છે, અને અત્યારે રિસેન્ટલી લાસ્ટ મંથ મેં 15 જમ્પ્સ રશિયામાં કર્યા છે. થયું જ્યારે મને ખબર પડી કે આપણે ત્યાં સ્કાય ડાઇવિંગને લઈને કોઈ પોલિસીઝ નથી. બનવાની કોશિશ બહુ વખત થઈ છે, અત્યાર સુધી જેટલા બી લોકો એક્ટિવ છે, સ્પેશિયલી રચલ મેમ અને જે બી લોકો અમારા પહેલા કરી ચૂક્યા છે અર્ચના મેમ, એ લોકોએ બહુ કોશિશ કરી છે કે પોલિસી બને, પણ હજુ સુધી પોલિસી ઇમ્પ્લિમેન્ટ નથી થઈ. લેટ્સ હોપ કે પોલિસી આવી જાય જેનાથી આ વસ્તુ આપણે કમર્શિયલાઇઝ કરી શકીએ અને લોકોને વધારે એક્સપોઝર મળે આ વસ્તુ. શ્વેતાએ અત્યાર સુધીમાં સ્પેનમાં 29, દુબઈમાં 3 અને રશિયામાં 15,000 ફૂટ ઊંચાઈએથી 15 જમ્પ માર્યા છે. શ્વેતાની ઈચ્છા 17,000 ફૂટ ઊંચાઈએથી જમ્પ મારવાની છે, તેમજ આવનારા 2-3 વર્ષ સુધીમાં 200 જમ્પ મારવાનું તેનું લક્ષ્ય છે. સપના તો અત્યારે સ્કાય ડાઇવિંગને લઈને બહુ વધારે છે. મારે 200 જમ્પ કમ્પ્લીટ કરવા છે, જેના લીધે હું આગળ મારી સ્કિલ્સ વધારે ડેવલપ કરી શકીશ. અત્યારે તમે કહી શકો કે મારી સ્કિલ્સ સ્ટુડન્ટ્સના લેવલની છે એવી રીતે, કેમ કે મેં વધારે ટ્રેનિંગ હજુ કન્ટિન્યુ નથી કરી. મારે જમ્પ કરવાની ડેફિનેટલી ઈચ્છા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે છે, કેમ કે એક એવું ગુજરાતનું પ્રતીક છે જ્યાંથી અગર હું જમ્પ કરીશ તો મને ખબર છે કે બહુ બધી છોકરીઓ જોશે, છોકરાઓ બી જોશે વસ્તુને, અને વધારે લોકો આ સ્પોર્ટ્સમાં આગળ વધવા માટે ઇન્સ્પાયર થશે. શ્વેતા પરમારે પ્રથમ જમ્પમાં હાથ પગમાં ઈજા પણ થઈ હતી, પરંતુ ઈજાને સામાન્ય રીતે લઈને તેણે ઉડાન ચાલુ રાખી અને 29 જેટલા જમ્પ મારીને સ્કાય ડાઈવરનું લાયસન્સ મેળવ્યું છે. શ્વેતાએ કહ્યું કે સ્કાય ડાઇવિંગની યુએસએ અને યુરોપમાં ઉજળી તકો છે. હાલમાં તેની પ્રબળ ઈચ્છા કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપરથી જમ્પ મારવાની છે.
શ્વેતા પરમાર ગુજરાતની પ્રથમ સિવિલિયન મહિલા સ્કાયડાઈવર છે, જે ભારતમાં લાયસન્સ મેળવનાર શ્વેતા ચોથી મહિલા બની છે. અંજલી દવે, વડોદરા, મંતવ્ય ન્યૂઝ. મહાનગરોના તમામ અગત્યના સમાચારો સાથે હાલ મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં બસ આટલું. દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં, મંતવ્ય ન્યૂઝ.com. નમસ્કાર.